हेलो, गुड मॉर्निंग। आई एम राकेश कवाड़ फ्रॉम SOS स्कूल। केम छो बदा ऑल स्टूडेंट ने, बदाने जय श्री कृष्ण। आ महामारी नी अंदर तमे बदा लेक्चर भणी रहिया छो, तो शांतिपूर्वक लेक्चर भणो, बराबर घरे ने घरे रहो, जेटला घरे रहीशो एटला सेफ रहीशो। चलो तो आजनो टॉपिक आपणे न्यू सूप शुरुआत करिए पाछो, बराबर। काले लास्ट लेक्चर में आपणे જોયેલું હતું, बराबर, के जेनी अंदर आपणे પુંકેસર चक्र विषे, लघु बीजाणु धानी अने परागाशय विषे माहिती प्राप्त करी हती। अने एमां थोड़ो टॉपिक आपणे बाकी राखेलो हतो नीट पावर बूस्टर नो, बराबर, के जेमां स्पोटन जे छे स्पोटन थाय छे, बराबर, जे स्पोटन नुं थोड़ुंक एक्स्ट्रा छे। अने पछी आगळनो टॉपिक आपणे वात करीशुं, बराबर। तो જોઈએ કે મારે વાત કરવી છે, બરાબર। આ વર્ડ્સ બધા યાદ કરતા હશો કે સાહેબ ક્લાસમાં વર્ડ્સ બહુ વારંવાર બોલતા હતા, બરાબર। તો મારે વાત કરવી છે સ્પોટી સ્તર વિશેની, કે જે આપણે લાસ્ટ લેક્ચરમાં સમજેલા હતા કે ભાઈ પરાગાશય જે છે એમનો છેદ આપણે લેવા જઈએ તો આપણને શ્રેષ્ઠ મજાના ચાર સ્તરો પ્રાપ્ત થતા હતા। ને આ ચાર સ્તરો જે છે એમાં સૌથી બહારનું સ્તર જે છે જેને આપણે અતિસ્તર તરીકે ઓળખતા હતા, બીજું સ્તર જે છે એને સ્પોટી સ્તર, ત્રીજું મધ્ય સ્તર અને ચોથું સરસ મજાનું પોષક સ્તર હતું, બરાબર। તો એ તમે બધાએ સરસ મજાનું રીડિંગ કરેલું હશે, ખ્યાલ આવ્યો હશે તમને લોકોને, બરાબર। આજે વાત કરીશું એક્સ્ટ્રા જે નીટ પાવર બૂસ્ટર છે જેમની અંદર સ્પોટી સ્તર જે છે, બરાબર। તો એ સ્પોટી સ્તર જે છે તંતુમય સ્તર, જેને એન્ડોથેશિયમ સ્તર તરીકે ઓળખવામાં આવે છે, તો આ સ્તર અધિસ્તરની નીચે આવેલું હોય છે અને પરાગાશયની પરિપક્વતા દરમિયાન સ્પોટી સ્તર એટલે કે એન્ડોથેશિયમના કોષોની બાહ્ય દિવાલ પાતળી રહે છે, પરંતુ અંતદિવાલ અને અર્ય દિવાલ જે આલ્ફા સેલ્યુલોસ તંતુઓના ઘટ થવાને કારણે જાડી બને છે અને અર્ય દિવાલ સાથે કેલોસ બેન્ડ્સ એટલે કે કેલોસ બેન્ડ પણ આવેલ હોય છે અને કેટલાક પ્રદેશમાં તંતુમય જાડાઈ અને કેલોસ બેન્ડ ગેરહાજર પણ હોય છે। હવે એ જેવી વનસ્પતિ હોય એમની જે પરાગરજ હોય, બરાબર, એટલે પરાગાશય જે છે એ પરાગાશય બધામાં અલગતા અલગતા જોવા મળતી હોય છે, બરાબર। તો એમની દિવાલ જે છે એમાં અમુકમાં કેલોસ બેન્ડ હાજર હોય છે, અમુકમાં કેલોસ બેન્ડ ગેરહાજર હોય છે, બરાબર, જે પ્રદેશમાં તંતુમય જાડાઈ અને કેલોસમેન્ટ કેવા હોય છે ગેરહાજર પણ હોય છે। અને આ પ્રદેશને સ્પોટીમય સ્ટોમિયમ રંધ્રક તરીકે ઓળખવામાં આવે છે અને ફક્ત આ જ પ્રદેશમાંથી પરાગાશયનું સ્પોટન થાય છે, બરાબર, જે તમને જો અહીં સરસ મજાનું આકૃતિમાં આપેલું છે કે સ્ટોમિયમ સ્તર જે છે એ સૌથી બહારની એક દિવાલ જેવું કાર્ય કરે છે, બરાબર, જેની અંદર પરાગાશય જે પરાગરજ જે છે એ પરાગરજને જ્યારે સ્ફોટન થતું હોય છે, બરાબર, એ સ્ફોટન થતાં પરાગરજ બધી કેવી આવે છે બહાર નિકાલ પામે છે, બરાબર। તો એક સ્પોટી સ્તરની અંદર તમારે થોડીક વસ્તુ યાદ રાખવાની છે, બરાબર, કે એની દિવાલો જે છે તો દિવાલો પાતળી અને જાડી બે સ્વરૂપે જોવા મળે છે, બરાબર, અંતદિવાલ અને બાહ્ય દિવાલ, જેમાં અર્ય આલ્ફા સેલ્યુલોઝની બનેલી એક દિવાલ જે છે, બરાબર, જે ઘટ દિવાલ છે જે અંતદિવાલ તરીકે ઓળખવામાં આવે છે અને એક બાહ્ય દિવાલ સ્વરૂપે જે છે જે આવું પાતળી દિવાલ સ્વરૂપે આવેલી હોય છે, બરાબર। તો ફરીથી આખું સ્પોટી સ્તર તંતુમય સ્તર, તો આ સ્તર અધિસ્તરની નીચે આવેલું હોય છે પરાગાશયની પરિપક્વતા દરમિયાન સ્પોટી સ્તરના કોષોની બાહ્ય દિવાલ પાતળી રહે છે, પરંતુ અંતદિવાલ અને અર્ય દિવાલ આલ્ફા સેલ્યુલોસ તંતુઓના ઘટ થવાના કારણે જાડી હોય બને છે અને અર્ય દિવાલ સાથે કેલોસ બેન્ડ પણ આવેલ હોય છે અને કેટલાક પ્રદેશમાં તંતુમય જાડાઈ અને કેલોસ બેન્ડ ગેરહાજર પણ હોય છે અને આ પ્રદેશને સ્પોટીમય રંધ્રક કહેવામાં આવે છે અને ફક્ત આ જ પ્રદેશમાંની પરાગાશયનું સ્ફોટન થાય છે, બરાબર। સ્ફોટન ઓનલી વન ખાલી સ્પોટી સ્તર એન્ડોથેશિયમ સ્તર છે એમનું જ થાય છે, બરાબર, ભાઈ પોષક સ્તરને મધ્ય સ્તરને છે એનું બધું કાંઈ નથી થતું, મધ્ય સ્તર તો ખાલી એક માધ્યમ છે, બરાબર, અને પોષક સ્તર જે છે એ જે પરાગરજ જે છે એને પુખ્તતા કરાવવા માટે, બરાબર, બધી પોષણ જે એને કાંઈ પણ ખાવાની જરૂરિયાત પડતી હોય એ બધી પૂરી પાડે છે, બરાબર। ચાલો પછીનો સરસ મજાનો ટોપિકની આપણે વાત કરીએ, લઘુ બીજાણુ જનન, બરાબર। જો આપણે ત્રણ ટોપિક વિશે વાત કરેલી હતી, સૌ પ્રથમ પહેલાં વાત જે કરેલી હતી, બરાબર, એ સૌ પ્રથમ પહેલાં વાત કરી એ કોની વાત કરેલી હતી આપણે પરાગાશયની,
પરાગાશયની વાત કરેલી હતી, ત્યારબાદ બીજી વાત આપણે કરી કોની, તો લઘુ બીજાણુ ધાનીની, ને હવે વાત કરીશું લઘુ બીજાણુ જનન. હવે જે આપણે કહીએ છીએ કે જે માતૃકોષ જે છે, બરાબર, કે લઘુ બીજાણુ માતૃકોષ જેને આપણે પરાગરજ કહીએ છીએ, કે પરાગરજનું નિર્માણ કેવી રીતે થતું જોવા મળે છે, બરાબર, તો એમની થોડીક ઝાંખી આપણે જોઈએ સરસ મજાની, બરાબર છે, તમને બધાને આ મિસ થતું હશે, બરાબર છે. ચાલો તો ફરીથી આપણે વાત કરીએ લઘુ બીજાણુ ધનીન માઇક્રોસ્પોરોજેનેસિસ, બરાબર, આ થોડાક ઇંગ્લિશ વર્ડ છે પણ યાદ રાખજો આ ચેપ્ટર પૂરતા, બરાબર. અને ઘણા બધા ચેપ્ટરો જે છે જ્યાં જ્યાં ઇંગ્લિશ વર્ડ્સ આવે છે બાયોલોજીમાં તે યાદ રાખો, કારણ કે એમસીક્યુની અંદર ક્યારેક ઇંગ્લિશ વર્ડ્સ તમને આપી દેતા હોય છે, બરાબર, ક્યારેક નીટની અંદર તમે જુઓ તો નીટની અંદર ક્યારેક ઇંગ્લિશ વર્ડ્સ આપેલો હોય, બરાબર, તો એ પણ યાદ આપણે રાખવું જરૂરી છે. ચાલો તો વાત કરીએ લઘુ બીજાણુ જનન વિશેની. મારે વાત કરવી છે લઘુ બીજાણુ જનનની, જોઈએ તો પરાગાશય જ્યારે પરિપક્વ બને ત્યારે બીજાણુજનક પેશીના કોષો અર્ધીકરણ પામી લઘુ બીજાણુ ચતુષ કે પરાગ ચતુષ સર્જે છે, અને પરાગ ચતુષ્કના કોષોની પ્લોઈડી હંમેશા એકીય સ્વરૂપે જ હોય છે, એટલે એન સ્વરૂપે જોવા મળે છે, બરાબર. એટલે સૌ પ્રથમ પહેલાં શું થાય છે કે પરાગાશયની અંદર જે આપણે કહીએ છીએ કે પરાગરસ જે છે ઓલી સ્ફોટન પામે છે, સ્ફોટન પામે છે જ્યારે પરાગરસ પરિપક્વ બને ત્યારે એમના બીજાણુજનક પેશીના કોષો જે છે એ સૌ પ્રથમ પહેલાં અર્ધીકરણ પામશે. શું પામશે? અર્ધીકરણ. ને અર્ધીકરણ પામે એટલે લઘુ બીજાણુ ચતુષ્ક એટલે કે ચાર કોષોનું નિર્માણ થતું જોવા મળતું હોય, બરાબર. તો આપણે એમ કહીએ કે ભાઈ એક કોષ છે, બરાબર, તો એક કોષનું અર્ધીકરણ પામે એટલે એવા ચાર કોષોનું નિર્માણ થાય. કેટલા કોષોનું નિર્માણ થાય? ચાર કોષોનું નિર્માણ થાય. એક વસ્તુ ખાસ યાદ રાખજો કે જો માત્ર પિતૃકોષ છે, બરાબર, આપણે લઘુ બીજાણુ જનન માતૃકોષની વાત કરતા હોઈએ તો ત્યારે એક કોષ જે છે એક કોષનું અર્ધીકરણ થાય ત્યારે ચાર કોષનું નિર્માણ થાય છે, ને આ ચારે ચાર કોષ સક્રિય અવસ્થામાં હોય છે. આ ખાસ યાદ રાખજો જ્યારે આપણે માદા વિશે વાત કરીશું સ્ત્રી કેસર ચક્રની વિશે, બરાબર, ત્યારે એનો મહાબીજાણુ માતૃકોષ જે છે મહાબીજાણુ માતૃકોષ આવી ઘટના નથી કરતો. તમે 11મામાં પણ સમજેલા હશો કે તેનો એકીય કોષ જે છે એકીય કોષ ચાર કોષનું નિર્માણ તો કરે પણ એમાં ત્રણ કોષો નાશ પામે અને એક કોષ જ આગળ વધતો હોય, તમને ખ્યાલ હોય તો, બરાબર. ન હોય તો આ ખાસ ધ્યાન આપજો કે લઘુ બીજાણુ માતૃકોષ જે છે તો લઘુ બીજાણુ માતૃકોષનો એકીય કોષ જે છે એ ચાર કોષનું નિર્માણ કરે છે, અને ચારે ચાર કોષ કેવા રહે છે? સક્રિય અવસ્થાની અંદર જોવા મળે છે. પણ જ્યારે માદાની અંદર વાત કરીએ તો સ્ત્રી કેસર ચક્રની અંદર વાત કરીએ તો જેને કહેવાય મહાબીજાણુ માતૃકોષ, તો મહાબીજાણુ માતૃકોષની અંદર એકીય અવસ્થાની અંદર જો ચાર કોષનું નિર્માણ થતું હોય તો એ ચાર કોષમાંથી આ ત્રણ કોષો શું થઈ જશે? નાશ પામે છે, અને ઓનલી ઓન ખાલી એક કોષ જ આગળ વધે છે, બરાબર. આ ખાસ યાદ રાખવાનું છે. હવે જોઈએ તો આ તો આપણે મહાબીજાણુ માતૃકોષની વાત કરી, અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ લઘુ બીજાણુ માતૃકોષ એટલે પૂકેસર ચક્રની વાત કરીએ છીએ, બરાબર. તો ફરીથી પાછું ધ્યાન આપજો, બરાબર. જો અહીંયા તમને સરસ મજાની આકૃતિમાં આપેલો છે પરાગરજ ચતુષ્કનો વિસ્તૃત દેખાવ, બરાબર, જે આમાં જો સરસ મજાના ચાર કોષો આપેલા છે, બરાબર. હવે આ ચાર કોષો છે, બરોબર, આ ચાર કોષો છે એમાંથી એક કોષ જે છે તો એક કોષની આ આગળની ઘટના દર્શાવેલી છે, બરોબર. એ એક કોષ આગળ વધશે તો એ કેવી રીતે આગળ વધશે? તો આવી રીતે આ એક કોષ છે તો એવી રીતે એ ચારેય કોષો આગળ વધતા હશે, બરોબર. ને ચારે ચાર કોષ જે છે તો એ ચારે ચાર કોષ આગળ કેવી રીતે પ્રાપ્ત થાય છે? એ ચારે ચાર કોષમાંથી ચારે ચાર કોષ આગળ સ્ત્રી કેસરની અંદર દાખલ થશે, બરોબર. સ્ત્રી કેસરના પરાગાશન પર જ્યારે સ્થાપન થશે ત્યારે એ ચારે ચાર કોષો સક્રિય અવસ્થામાં પ્રાપ્ત હોઈ શકે છે, બરાબર. પણ એ ચારે ચાર હારે નથી જતા, જાય તો ખાલી એક જ છે, પાછું એ ધ્યાન રાખજો. પણ એ ચારે ચાર સક્રિય હોય, ચારે ચારમાંથી કોઈ પણ એક જઈ શકે, બરાબર, એ યાદ રાખવાનું છે. પછી આગળ જોઈએ, બહુ જ મસ્ત ચેપ્ટર છે આવડું આ, બરાબર. એક એક ટોપિક તમે સમજતા જાઓ એટલે બહુ ઇઝી ચેપ્ટર છે, બરાબર, એટલું બધું અઘરું ચેપ્ટર પણ નથી. ચાલો ફરીથી જોઈએ તો પરાગાશય પરિપક્વ બને ત્યારે બીજાણુજનક પેશીના કોષો અર્ધીકરણ પામે, ખાસ યાદ રાખજો, શું પામે છે? અર્ધીકરણ પામે છે. અર્ધીકરણ પામીને એક કોષમાંથી ચાર કોષનું નિર્માણ
કરે છે. અને લઘુ બીજાણુ ચતુષ્ક કે પરાગ ચતુષ્ક સર્જે છે, એટલે જે તમને આકૃતિમાં પહેલાં દેખાય છે ચાર કોષનું નિર્માણ થાય છે તે. અને પરાગ ચતુષ્કના કોષોની પ્લોઈડી હંમેશા કેવી હોય છે, એકી અવસ્થા સ્વરૂપે જોવા મળે છે. પછી છે કે બીજાણુજનક પેશીનો પ્રત્યેક કોષ લઘુ બીજાણુ ચતુષ્ક સર્જવાની ક્ષમતા ધરાવે છે, અને જે દરેક ક્ષમતાપૂર્ણ પરાગ કે લઘુ બીજાણુ માતૃકોષ કહેવાય છે, જેને પોલેન ઓર માઇક્રોસ્પોર મધર સેલ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર, PMM કહેવાય એને. શું કહેવાય? PMM. તમને શોર્ટ નામ આવે PMM તો પોલેન માઇક્રોસ્પોર મધર સેલ તરીકે એને ઓળખવામાં આવે છે. તો બીજાણુજનક પેશીનો પ્રત્યેક કોષ, કારણ કે બીજાણુજનક પેશીની અંદર તો આપણે જોયું હતું કેટલી હતી, ચાર બીજાણુજનક પેશીઓ હતી. બરાબર, એ ચારે ચારમાંથી જે આ નિર્માણ પામે છે તે બધામાંથી નિર્માણ પામશે. બરાબર, તો બીજાણુજનક પેશીનો પ્રત્યેક કોષ લઘુ બીજાણુ ચતુષ્ક સર્જવાની ક્ષમતા ધરાવે છે, અને એ બધામાંથી ચાર ચાર કોષનું નિર્માણ થતું જોવા મળે છે, અને જે દરેક ક્ષમતાપૂર્ણ પરાગ કે લઘુ બીજાણુ માતૃકોષ તેને કહેવામાં આવે છે. અને પરાગ માતૃકોષમાંથી એટલે કે PMC પોલેન મધર સેલમાંથી અર્ધીકરણ દ્વારા લઘુ બીજાણુ સર્જાવાની પ્રક્રિયાને લઘુ બીજાણુ જનન તરીકે ઓળખવામાં આવે છે. અને આ કોષ જ આગળ સ્ત્રી કેસરના અંડક પાસે જઈને ટ્વિનનો કોષ બનાવશે. બરાબર, એટલે આ ખાસ યાદ રાખવાનું છે કે પરાગ માતૃકોષમાંથી અર્ધીકરણ દ્વારા લઘુ બીજાણુ સર્જવાની પ્રક્રિયાને લઘુ બીજાણુ જનન તરીકે ઓળખવામાં આવે છે. અને લઘુ બીજાણુ સર્જાય ત્યારે ચાર કોષોના સમૂહ સ્વરૂપે હોય છે, જેને લઘુ બીજાણુ ચતુષ્ક કે પરાગ ચતુષ્ક તરીકે પણ ઓળખવામાં આવે છે, જે તમારી અહીંયા પહેલી આકૃતિ આપેલી છે તેની વાત કરે છે. બરાબર, અને પરાગાશય પરિપક્વ થાય અને શુષ્ક બને એટલે લઘુ બીજાણુઓ એકબીજાથી છૂટા પડે છે અને પરાગ ગરજમાં વિકાસ પામે છે. એટલા માટે જ તે લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ હતી કે ઓલી આકૃતિ હતી એમાંથી કેટલી બધી પરાગરજો નિકાલ પામતી હતી. બરાબર, તો આવા તો બીજાણુજનકની અંદર ઘણા બધા કોષો હશે અને બધા પરાગ ચતુષ્ક સ્વરૂપે હશે અને બધા પરાગ ચતુષ્ક બધા અલગ અલગ પામશે. બરાબર, તો એવા કેટલી બધી પરાગરજો નિર્માણ પામતી જોવા મળશે. તો પરાગાશય પરિપક્વ થાય અને શુષ્ક બને એટલે લઘુ બીજાણુઓ એકબીજાથી છૂટા પડે છે અને પરાગરજમાં વિકાસ પામે છે. અને દરેક લઘુ બીજાણુધાનીમાં હાજર હજારોની સંખ્યામાં લઘુ બીજાણુઓ કે પરાગરજનું નિર્માણ થાય છે કે જે પરાગાશયનું સ્ફોટન થવાથી મુક્ત થાય છે. બરાબર, જે આપણે લાસ્ટ લેક્ચરમાં સમજેલા હતા ને ટોપિક કે ભાઈ પરાગરજ સ્ફોટિસ્તરમાંથી બહાર નિકાલ પામે છે, તો એ સૌ પ્રથમ પહેલાં અંદર તો કેવી ઘટના બનાવતો હશે? તો પહેલાં તો બીજાણુજનક હશે, તો બીજાણુજનક પેશીની અંદર પહેલાં તો શું કરશે, પરાગ ચતુષ્કની રચના કરશે. પરાગ ચતુષ્કની રચના કરશે એટલે એ બધા પરાગરજ જે છે એ પરાગરજ સૌ પ્રથમ પહેલાં ક્યારે નિર્માણ પામ્યા હશે? તો એમનું સૌ પ્રથમ બીજાણુજનક પેશીના કોષોનું શું થયું હશે? અર્ધીકરણ થયું હશે. એ અર્ધીકરણ થયા બાદ એક કોષમાંથી ચાર કોષનું નિર્માણ થાય છે ને આ ચાર કોષનું નિર્માણ થાય છે જેમાંથી ચારે ચાર કોષ કેવા રહે છે? સક્રિય રહે છે. ને ચારે ચાર કોષ જ્યારે એક સાથે હોય છે ત્યારે એને પરાગ ચતુષ્ક તરીકે ઓળખવામાં આવે છે. અને પરાગ ચતુષ્ક બન્યા પછી જે પરાગરજ જે છે છૂટી પડીને સ્ફોટિસ્તર સ્વરૂપે જ્યારે સ્ફોટિસ્તર ફાટશે ત્યારે પરાગરજ બહાર નિકાલ પામશે. બરાબર, તો જો અહીં તમને આકૃતિની અંદર આપેલું છે સરસ મજાનું કે ભાઈ પરાગરજ ચતુષ્કનો વિસ્તૃત દેખાવ. હવે પરાગરજની અંદર પછી આ બધી રચનાઓ જે છે આગળ વધે છે. બરાબર, એ આગળ વધે છે તો એ કેવી રીતે આગળ વધતી હોય? તો એમની અંદર જો સરસ મજાનો એક કોષની વાત કરીએ તો એક કોષની અંદર ફરતે આખો કોષ રસ જોવા મળે છે, કોષ કેન્દ્ર સ્વરૂપે જોવા મળે છે જે એક કોષ છે. બરાબર, જેની અંદર પછી કોષ કેન્દ્રની ફરતે બે રસધાનીઓનું નિર્માણ થાય છે. બરાબર, ને બે રસધાનીઓનું નિર્માણ થાય એટલે એમાંથી પાછા બે રસધાનીઓ નિર્માણ પામે એટલે એમાંથી ત્રાકતંતુનું નિર્માણ થાય. ત્રાકતંતુનું નિર્માણ થાય એટલે એમાંથી એક કોષ કેન્દ્ર જે છે એના પાછા બે કોષનું નિર્માણ થતું હોય છે, એટલે એમાં એક વાનસ્પતિક કોષનું નિર્માણ થશે અને એક જનન કોષનું નિર્માણ થશે. ને આ બે કોષો જે સર્જાય છે એ બંને કોષો આગળ વધશે. બરાબર, ને આ બધી રચના જે છે એ પરાગરજની છે, કારણ કે હવે એક પરાગરજ વિશે માહિતી આપણે પ્રાપ્ત કરવી હોય તો એ તમારો પાછો નેક્સ્ટ ટોપિક છે. બરાબર, કે પરાગરજ પોલેન ગ્રેન, તો પોલેન ગ્રેન શું છે તે ટોપિક તમને આની અંદર સમજાવેલો
છે, બરાબર? પહેલાં અહીંયા લઘુ બીજાણુજનન એટલે તો ઓનલી ઓન ખાલી કે બીજાણુજનક પેશી નું જ્યારે અર્ધીકરણ થતું હોય, ત્યારે એક કોષમાંથી ચાર કોષનું નિર્માણ થતું હોય, બરાબર, એની જ વાત ઓનલી ઓન ખાલી લઘુ બીજાણુજનનની અંદર કરવાની છે. અને એની એક વ્યાખ્યા યાદ રાખવાની છે કે પરાગ માતૃકોષમાંથી અર્ધીકરણ દ્વારા લઘુ બીજાણુ સર્જવાની પ્રક્રિયાને લઘુ બીજાણુ જનન તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તો એટલી વસ્તુ તમારે પહેલા યાદ રાખવાની છે. પછી છે બીજી વસ્તુ, આપણે જોઈએ કે બીજી વસ્તુ તમને કીધેલી છે સરસ મજાની પરાગરજ. હવે પરાગરજ જે છે તો એક પરાગરજ જોઈએ, એટલે આપણે કીધી કે ભાઈ ચાર કોષો પામે છે, બરાબર. તો એ ચાર કોષોમાંથી હવે એક કોષને આપણે જો આગળ વધારવો હોય, એક પરાગરજને જો આપણે આગળ વધારવી હોય, તો એ કેવી રીતે કાર્ય કરશે, એની અંદર કેવી ઘટના બને છે, તો એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો જુઓ, તો અહીંયા ધ્યાન આપજો, બહુ મસ્ત ટોપિક છે, અહીંયા ધ્યાન આપજો બધા. જુઓ તો પરાગરજ, તો પરાગરજ નર જન્યુજનક અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે જાસૂદના કે અન્ય કોઈ પુષ્પના ખુલ્લા પરાગાશયને સ્પર્શ કરશો, તો તમારી આંગળીઓ પર પરાગરજનો પીળાશ પડતો પાવડર જોવા મળશે, બરાબર. તમે ઘણી કોઈ પણ પુષ્પ તમે લઈ જાઓ, પછી એને આમ ખંખેરો, બરાબર, તો તમને અંદર ઘણા બધી રસકણો કેમ નીકળતી હોય એવું મહેસૂસ થાય, પણ એ પરાગરજ હોય છે, બરાબર. તો પરાગરજ નરજન્યુજનક અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે જાસૂદના કે અન્ય કોઈ પુષ્પના ખુલ્લા પરાગાશયને સ્પર્શ કરશો, તો તમારી આંગળીઓ પર પરાગરજનો પીળાશ પડતો પાવડર જોવા મળશે. અને કાચની સ્લાઇડ પર પાણીનું ટીપું લઈ તેને સૂક્ષ્મદર્શક યંત્ર વડે તેમને અવલોકન કરવું પડશે, બરાબર. તો આ તમારો પહેલો પ્રેક્ટિકલ 12માની અંદર છે, બરાબર. તો એ 12માની અંદર પ્રેક્ટિકલ જે છે એ તમારે કરવાનો છે. હું તમને જાસૂદના ફૂલ આપીશ, જાસૂદના ફૂલ તમારે આમ ખંખેરવાના છે, પછી જોવાનું છે કે પરાગરજ જે બહાર આવે છે તો એ પરાગરજની અંદર કેવી રચના જોવા મળે છે, કેટલીક પરાગરજમાં નિકાલ પામે છે, બરાબર. તમે અલગ અલગ બધા પુષ્પ લાવો, સૂર્યમુખીનું લાવો, જાસૂદનું લાવો, બરાબર, ગુલાબનું લાવો, કોઈ પણ પુષ્પ તમે લાવો, તો એની અંદર તમે એ પુષ્પને ખંખેરો જાઓ તો ત્યારે એમાં કેટલીક પરાગરજો બહાર આવે છે, અને પરાગરજમાંથી આગળ ઘટના કેવી બને છે એ અંદર તમારે જોવાની છે. તમે જ્યારે શુક્રોજનું દ્રાવણ એની અંદર જ્યારે એડ કરશો, બરાબર, તો શુક્રોજનું દ્રાવણ એડ કરશો એટલે એમાં થોડીક આગળ પ્રોસેસ ચાલશે. એટલે એ એક પરાગરજ જે ગોળાકાર સ્વરૂપે છે, તો એમાંથી એક નાનું ટોપકા જેવી રચના બહાર આવશે, બરાબર. પરાગ નલિકા, એને કહેવાય પરાગ નલિકા. એ પરાગ નલિકા જે બહાર આવે છે ત્યારે કેટલા કોષો નિર્માણ પામેલા હોય છે, બરાબર. તો ત્યારે બે કોષો નિર્માણ પામેલા હોય છે, એક વાનસ્પતિક કોષ હોય છે અને એક જનન કોષ હોય છે, બરાબર. તો એ કંઈક આવી રચના હોય. એ રચના સૌ પ્રથમ પહેલાં આપણે જોઈએ ને, તો પહેલાં એક આવો એક કોષ હોય, બરાબર, એની અંદર એક કોષ કેન્દ્ર હોય. પછી આપણે કીધું કે એક કોષ કેન્દ્ર છે તો ફરતે આપણે કીધું ભાઈ તારા કેન્દ્રો આવી જાય, બરાબર. આ તારા કેન્દ્રો આવી જાય તો એની અંદર ત્રાક કણિકાઓ હશે, ત્રાક કણિકાઓ હશે, એટલે એક કોષ કેન્દ્રમાંથી કેટલા કોષ કેન્દ્રો બની જશે, બે કોષ કેન્દ્ર બની જશે, બરાબર. બે કોષનું નિર્માણ થઈ જશે. હવે બે કોષનું નિર્માણ થઈ જાય ને, તો જ્યારે આ કોષ નિર્માણ પામતો હોય ને, ત્યારે કંઈક એની રચના આવી થાય, બરાબર, આવી ઘટના બને, બરાબર, આવી રચના બને. અને આવી રચના બને ને ત્યારે એક કોષ અહીંયા રહેતો હોય, બરાબર ને, એક કોષ આગળ જતો હોય, અને એક કોષ આગળ જતો હોય એને કહેવાય જનન કોષ, અને એક કોષ હોય એને કહેવાય વાનસ્પતિક કોષ, જેને નાલ કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને જેવી આ પરાગ નલિકા જે છે, આ આખો કોષ જે છે એ છે પરાગ કોષ, બરાબર. જે આપણે કહીએ ને પરાગરજ, એ પરાગરજ જે છે, તો એ પરાગરજ જ્યારે પરાગાસન પર, સ્ત્રી કેસરના પરાગાસન પર સ્થાપન પામશે, ત્યારે આ આખો માર્ગ જે છે એ પરાગ નલિકા સ્વરૂપે અંદર એડ થશે, અને આ જનન કોષ જે છે એ આગળ વધશે, બરાબર. આવી આખી એક પ્રોસેસ જોવા મળતી હોય છે વનસ્પતિની અંદર, બરાબર. હજી થોડુંક અંદર છે ડીપમાં, તે જોઈએ આપણે. ચાલો જો પરાગરજ, તો વિવિધ જાતની પરાગરજની બંધારણની બાબતે, જેમ કે તેમના કદ, આકાર, રંગ અને સંરચના વગેરેમાં ભિન્નતા જોવા મળે છે, બરાબર. કે બધી પરાગરજ એક સરખી હોય એવું જરૂરી નથી, કોકના કદ આકાર બધા અલગ અલગ પ્રમાણમાં જોવા મળતા હોય છે. તો વિવિધ જાતની પરાગરજની બંધારણની બાબતે, જેમ કે તેમના કદ, આકાર, રંગ અને સંરચના વગેરેમાં ભિન્નતા જોવા મળે છે. તો પરાગરજ સામાન્ય રીતે ગોળાકાર હોય છે, અને જે 25-50 માઇક્રોમીટર વ્યાસ ધરાવે છે. મોસ્ટ એમ્પી પ્રશ્ન છે, અન્ડરલાઇન કરી લેવી, બરાબર, કે જેની અંદર કે વારંવાર પૂછાતો પ્રશ્ન છે કે ભાઈ પરાગરજ સામાન્ય રીતે જે છે એમનો વ્યાસ કેટલો હોય છે, બરાબર. તો 25-50 માઇક્રોમીટર જેટલો જોવા
મળે છે. તો પરાગરજ સામાન્ય રીતે ગોળાકાર હોય છે, જે 25 થી 50 માઇક્રોમીટર વ્યાસ ધરાવે છે. તે સ્પષ્ટ દ્વિસ્તરીય દિવાલ ધરાવે છે, જેમાં બહારનું સખત આવરણ બાહ્ય આવરણ કહેવાય છે, અને જે સ્પોરોપોલેનિનનું બનેલું હોય છે. જો આપણે વાત કરેલી હતી લાસ્ટ લેક્ચરમાં સ્પોરોપોલેનિનનું, તો અહીંયા શું કહે છે કે ભાઈ કે આ જે છે સરસ મજાની પરાગરજ, પરાગરજની ફરતે એક બીજું સ્તર હોય, બરાબર. એ સ્તર જે છે બે સ્તર હોય, એક અંદરનું સ્તર આ થયું, બરાબર, આ આખું અંદરનું સ્તર થયું, ને આ આખું બહારનું સ્તર થયું. તો આ બહારનું સ્તર જે છે એ બનેલું હોય સ્પોરોપોલિનિનનું. શેનું બનેલું હોય? સ્પોરોપોલિનિનનું, બરાબર, જે એક ખૂબ જ પ્રતિરોધક કાર્બનિક દ્રવ્ય છે, બરાબર. જે કોઈ પણ તમે એસિડ આપો, ઉત્સેચક આપો, કોઈ પણ વસ્તુ આપો, એ કોઈ દિવસ તૂટી શકે નહીં, બરાબર. એટલું મજબૂત જોવા મળતું હોય છે. જુઓ તો જે સ્પષ્ટ તે પરાગરજ સામ સોરી ચાલો તો તે સ્પષ્ટ દ્વિસ્તરીય દિવાલ ધરાવે છે, જેમાં બહારનું સખત આવરણ બાહ્યાવરણ કહેવાય છે, જે સ્પોરોપોલિનિનનું બનેલું છે, જે ખૂબ જ પ્રતિરોધક કાર્બનિક દ્રવ્ય તરીકે જાણીતું છે, જે ઊંચા તાપમાન અને જલદ એસિડ અને બેજ સામે પણ ટકી શકે છે, અને તે ઉત્સેચકો પણ સ્પોરોપોલિનિનને અવનત કરી શકતા નથી. જો વિચારો એટલું એ મજબૂત સ્તર છે, બરાબર, જેને કોઈ તોડી શકે નહીં. અને સ્પોરોપોલિનિનની હાજરીને કારણે જો તો પરાગરજના બાહ્ય આવરણમાં જ્યાં સ્પોરોપોલિન ગેરહાજર હોય, બરાબર, ત્યાં સ્પષ્ટ છિદ્રો જોવા મળે છે, જેને જનન છિદ્રો તરીકે ઓળખવામાં આવે છે, અને તેમાંથી પરાગ નલિકાનો વિકાસ થાય. મેં તમને કીધું ને હમણાં કે આવી રીતે પરાગ નલિકાનું આમ નિર્માણ થતું, આ રીતે રચના જોવા મળે છે. ક્યારે જોવા મળે? તો જો સમજો કે પહેલાં આખું આ એક અંદરનું સ્તર છે, આ એક છે બહારનું સ્તર, બરાબર. તો એક વચ્ચે હવે અહીંયા આ આખું એક બિંદુ હોય, બરાબર, આને નામ આપેલું છે જનન છિદ્ર. અને શું નામ આપેલું છે? જનન છિદ્ર. એટલે અહીંયા એક છિદ્ર જેવી રચના હોય, બાકી આખા ફરતી સ્તર જે છે ને, આખું ફરતું સ્તર છે એનું બનેલું હોય સ્પોરોપોલેનિનનું, એટલે એને કોઈ તોડી શકે નહીં. પણ જે આ જનન છિદ્ર જે છે, તો એ જનન છિદ્રમાંથી એક આવા નાના પ્રવત જેવી રચના નીકળતી હોય, આંગળી જેવી રચના નીકળતી હોય, બરાબર, જેને અહીંયા તમને કે એને નામ આપેલું છે પરાગ નલિકા. શું નામ આપેલું છે? પરાગ નલિકા, બરાબર. આવી રીતે આખી રચના નિર્માણ પામે, એટલે એ કોષ આખો આવો બની જાય, બરાબર. એક અંદર આખો આવી રીતે આમ છે દીવાલ, બરાબર. પછી આમાંથી આખું નિર્માણ પામેલું છે, બરાબર. પછી બે કોષનું નિર્માણ થતું જોવા મળે છે, એક વાનસ્પતિ કોષ અને એક જનન કોષનું, બરાબર. જોઈએ આગળ હવે જો કે પહેલાં તો તે સ્પષ્ટ દ્વિસ્તરીય દિવાલ ધરાવે, બહારનું સખત આવરણ બાહ્યાવરણ કહેવાય, જે સ્પોરોપોલેનિનનું બનેલું છે, જે એક ખૂબ જ પ્રતિરોધક કાર્બનિક દ્રવ્ય તરીકે જાણીતું છે, જે ઊંચા તાપમાન અને જલદ એસિડ અને બેજ સાથે ટકી શકે છે, અને ઉત્સેચકો પણ સ્પોરોપોલેનિનને અવનત કરી શકતા નથી. અને પરાગરજના બાહ્ય આવરણમાં જ્યાં સ્પોરોપોલેનિન ગેરહાજર હોય, ત્યાં એક સ્પષ્ટ છિદ્ર જોવા મળે છે, જેને કહેવાય જનન છિદ્ર. અને તેમાંથી પરાગ નલિકાનો શું થાય છે? વિકાસ થાય છે. અને સ્પોરોપોલિનિનની હાજરીને કારણે પરાગરજ અશ્મિઓ સ્વરૂપે સંગ્રહાયેલ હોય છે. અને તમે શા માટે વિચારી શકો કે તે બાહ્યાવરણ આકર્ષક ભાત અને નકલી નકશી ધરાવે છે? કારણ કે કોઈ બીજું કોઈ દ્રવ્ય જે છે તેમની અંદર પ્રવેશી શકે નહીં, એટલા માટે, બરાબર. અને પરાગરજના અંદરના આવરણને અંત આવરણ કહે છે. તે સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું પાતળું તથા સળંગ આવરણ હોય છે. આ ખાસ યાદ રાખજો કે ભાઈ બહારનું સ્તર જે છે એનું બનેલું છે સ્પોરોપોલેનિનનું, જ્યારે અંદરનું સ્તર જે છે એ અંતર સ્તર જે છે એનું બનેલું છે તો એ સેલ્યુલોઝનું અને પેક્ટિનનું બનેલું હોય છે, બરાબર. તો એ યાદ રાખવાનું છે, એ પણ એક એમસીક્યુ થઈ ગયો તમારો, બરાબર, કે પરાગરજના અંદરના આવરણને અંત આવરણ કહે છે. તે સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું પાતળું તથા સળંગ આવરણ છે, બરાબર. અને પરાગરજનો કોષ રસતરથી ઘેરાયેલો હોય છે, તેનાથી હોય રસતરથી, બરાબર. ચાલો ફરીથી, કે પરાગરજના અંદરના આવરણને અંત આવરણ કહે છે. તે સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું પાતળું તથા સળંગ આવરણ છે. અને પરાગરજનો કોષ રસતરથી ઘેરાયેલી આખી રચના જોવા મળે, એટલે ત્યાં પ્રવાહી જેવી આખી રચના જોવા મળતી હોય, જીવરસ તેને આપણે કહી શકીએ, બરાબર. તો સૌપ્રથમ પહેલાં બધા વસ્તુ લાઈન ટુ લાઈન જ યાદ રાખવાની છે, બરાબર, કે ભાઈ
તમે પહેલો પરાગરજ કહી તો પરાગરજનો પહેલાં તો ભાઈ આકાર કદ જે છે એ બધામાં અલગતા જોવા મળતી હોય, તે ગોળાકાર સ્વરૂપે જોવા મળતું હોય, 25 થી 50 માઇક્રોમીટર જોવા મળતું હોય, બરાબર. પછી આપણે કીધું કે તેમનું બહારનું સ્તર જે છે એ સ્પોરોપોલેનિનનું બનેલું હોય. સ્પોરોપોલેનિન જે છે તમને કોઈપણ બાહ્ય બેઝિક દ્રવ્ય કે આલ્કલાઇન તમે દ્રવ્ય આપો તો પણ એ તૂટી શકે નહીં. પછી આગળનો ટોપિક તમારે યાદ કરવાનો ભાઈ બહારનું સ્પોરોપોલેનિનનું છે, તો અંદરનું કહ્યું છે તો અંદરનું સ્તર જે છે એ સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું હોય છે અને તે એક આખું સળંગ રચના બનાવતી હોય ને. આખા સ્પોરોપોલેનિનનો માર્ગ છે જ્યાં ન છિદ્ર આવેલું હોય સ્પોરોપોલેનિન, બરાબર, તો ત્યાં એક છિદ્ર સ્પષ્ટ રીતે જોવા મળે છે તો એને નામ આપેલું છે જનન છિદ્ર, અને જનન છિદ્ર આગળ વધીને પરાગ નલિકાનું નિર્માણ કરે છે. આવી રીતે આખા ટોપિક તમારે યાદ રાખવાના છે, બરાબર. પછી છે નર જન્યુજનકનો વિકાસ, બરાબર, કે નર જન્યુજનકનો વિકાસ જે છે તો નર જન્યુજનકનો વિકાસ કેવી રીતે થાય છે, તો એમની વિશે વાત કરીએ આપણે કે નર જન્યુજનકનો વિકાસ તો જ્યારે પરાગરજ પરિપક્વ બને ત્યારે બે કોષો વાનસ્પતિક કોષ અને જનન કોષ ધરાવે છે, અને વાનસ્પતિક કોષ મોટો હોય છે જે વિપુલ ખોરાક સંગ્રહિત અને મોટું અનિયમિત આકારનું કોષ કેન્દ્ર ધરાવે છે. તો મેં તમને આગળ પણ હમણાં કીધું કે ભાઈ એક કોષ જે આવડું આપણે વાત કરી કે ભાઈ આ કોષ આખો છે, બરાબર, આખો કોષ એક અંદરનું સ્તર, બરાબર, એ વચ્ચે આવેલું છે જેને નામ આપ્યું આપણે જનન છિદ્ર. હવે આનો આ જ કોષ જે છે ને એ આખો આવી રીતે બની જશે, બરાબર, આખો કોષ કેવો બની ગયો, આવી રીતે બની ગયો, બરાબર, આખો કોષ આવી રીતે બની ગયો. તો અહીંયા વચ્ચે આપણે કીધું આ એક સ્તર છે, તો હવે આની અંદર સ્તર જે છે જો આખું છે એનાથી રચાયેલું હશે, જીવરસથી રચાયેલું હશે, બરાબર, આખું જે હશે એનાથી રચાયેલું હશે જીવરસથી. હવે એની અંદર જે આપણે વાત કરીએ તો ભાઈ એની અંદર આખી રચના જે છે તો એમાં બે કોષનું નિર્માણ પામતા હોય, બરાબર, જે આપણે કીધું ત્રાક કણિકા જે છે એક કોષ કેન્દ્રમાંથી બે કોષ કેન્દ્રનું નિર્માણ કરે છે, તેમાં ત્રાક કણિકા છે, તેમાં એક આ વાનસ્પતિક કોષ જે છે તો એ આ એક કોષ જે છે એ મોટો કોષ બની જાય છે, બરાબર, આ એક આખું કોષ કેન્દ્ર જે છે એ મોટો બની જશે ને બીજો કોષ જે છે એ અહીંયા આવી જશે, બરાબર, બરાબર. ડાયરેક્ટ મેં તમને બતાવી દીધું છે, બાકી અહીંયા જો તમને આકૃતિમાં સરસ મજાનું દેખાડેલું છે, જો અહીંયા તમને આપેલું છે કે રજધાનીઓ જે છે, પછી કોષ કેન્દ્ર જે છે તો ત્રાક કણિકાઓ આવે, તો ત્રાક તંતુ આપને ખબર છે ત્રાક તંતુ શું કરે તો એના કોષ કેન્દ્રને દૂર કરશે, બરાબર, લીલમસૂત્રિકાઓને જે બધું હોય એ બધું દૂર કરશે અને એકના બે કોષ કેન્દ્રનું નિર્માણ કરી દેશે, બરાબર. ત્રાક અસમમિતીય ત્રાક તંતુઓનું નિર્માણ થશે, બરાબર, અને જેમની અંદર સરસ મજાનું શું થશે, જો હવે તમે એમ કહેતા તમને એવો પ્રશ્ન હતો શિક્ષક સાહેબ આપણે તો એવું કહેતા હતા કે જ્યારે 10મું ચેપ્ટર ભણતા ત્યારે વનસ્પતિઓમાં તેનો અભાવ હોય, ત્યારે હું એવો વર્ડ્સ બોલ્યો હતો, અમુક વનસ્પતિઓની જ વાત છે, અમુક વનસ્પતિઓની અંદર જ તારા કેન્દ્ર હોય નહીં, બરાબર, બાકી અમુકમાં જોવા મળતું હોય છે, બરાબર, એટલે એ યાદ રાખજો, બરાબર. એટલે અહીંયા ત્રાક તંતુઓનું નિર્માણ થાય તો ત્રાક તંતુઓનું નિર્માણ થાય છે, બરાબર, તો ત્રાક તંતુઓના કારણે એક કોષ કેન્દ્રમાંથી કેટલા કોષ કેન્દ્ર બની જાય છે, બે બની જાય છે, બરાબર, જેમાં એક સૌથી મોટો કોષ છે ને મોટો કોષ જે છે એને કહેવાય વાનસ્પતિક કોષ, બરાબર, અને નાનો કોષ જે છે એને કહેવાય જનન કોષ. જો કે જ્યારે પરાગરજ પરિપક્વ બને છે ત્યારે બે કોષો વાનસ્પતિક કોષ અને જનન કોષ ધરાવે છે, અને વાનસ્પતિક કોષ મોટો વિપુલ ખોરાક સંગ્રહિત અને મોટું અનિયમિત આકારનું કોષ કેન્દ્ર ધરાવે છે, અને જનન કોષ નાનો હોય છે, અને વાનસ્પતિક કોષના કોષરસમાં તે તરે છે અને તે ઘટ કોષરસ અને કોષ કેન્દ્ર ધરાવતો ત્રાકાકાર કોષ ધરાવેલો હોય છે, બરાબર, ત્રાકાકાર આકારનો જોવા મળે છે, બરાબર. તો કઈ રીતે આખી રચના બની, જુઓ કઈ રીતે આખી રચના બને છે ફરીથી, બરાબર, આ જે આખી રચના બને છે તો ડાયરેક્ટ તમને બતાવેલી છે, બરાબર. જો એક એક રચના આવે સમજીએ લાઇન ટુ લાઇન, બરાબર, આખી પ્રોસેસ યાદ રાખવાની છે બધા લોકોને. જો કઈ રીતે, તો પેલું કીધું આપણે એક કોષ બન્યું, બરાબર, આ બે સ્તર હતા, બરાબર. હવે આ સ્તર જે છે તો એ સ્તરની અંદર આપણે કીધું કે અહીંયા સરસ મજાનું શું જોવા મળતું હોય છે કે જનન છિદ્ર, બરાબર, આ જનન છિદ્ર છે તે જનન છિદ્રમાંથી શું નિર્માણ પામશે, પરાગ નલિકા, પરાગ નલિકા નિર્માણ પામશે આ આખું સ્તર બન્યું, બરાબર, આ આખું એક સ્તર છું, બરાબર. ત્યાંની ફરતે પછી આપણે કીધું કે બહાર સ્પોરોપોલેનિનનું સ્તર આવેલું છે, બરાબર, અહીંથી પછી અડી જશે સ્પોરોપોલેનિનનું સ્તર, પાછું અહીંયા અડી ગયું, બરાબર, કારણ કે જનન છિદ્ર જે છે એ જનન છિદ્રમાંથી જ આખી પરાગ નલિકાનું નિર્માણ થયું આવી રીતે,
બરાબર. હવે આપણે કીધું કે એક કોષ જે છે, બરાબર, આ એક કોષ છે, તો એક થોડોક મોટો દોરીએ આપણે, આ એક કોષ છે, તો આ એક કોષની અંદર આપણે કીધું કે ભાઈ દ્રાક તંતુ આવે છે, દ્રાક તંતુ આવે અને બે કોષનું અહીંયા નિર્માણ કરે છે, એક આ કોષનું અને એક નાના કોષનું, બરાબર. આવી રીતે બે કોષનું નિર્માણ થાય છે. એમાં એક કોષ જે છે એને આપણે કીધો વાનસ્પતિ કોષ અને એક કોષને કીધો આપણે જનન કોષ. હવે જે આ જનન કોષ જે છે ને એ આ પરાગનલિકા છે ને એની અંદર આવી જશે, બરાબર, એટલે એ બહાર આવી જશે. અને વાનસ્પતિક કોષ જે છે એ બધું આ જનન કોષ જે છે એ બધાને શું કરશે, ખોરાક પૂરો પાડશે, એટલે પોષક સ્તર સ્વરૂપે કામ કરતું હોય છે, બરાબર. તો આવી રીતે આખી રચના જોવા મળતી હોય છે. જુઓ કે જનન કોષ નાનો હોય છે અને વાનસ્પતિક કોષના કોષ રસમાં તે તરતો હોય અને તે ઘટ કોષ રસ અને કોષ કેન્દ્ર ધરાવતો એક ત્રાકાકાર કોષ થયેલો હોય છે. એટલે આજે આ ગોળાકાર આપણે દોરેલો છે કેવો હોય છે, આખો નાનો કોષ ત્રાકાકાર સ્વરૂપે હોય છે, જેને કહેવાય જનન કોષ, બરાબર. એ જનન કોષ જ આગળ વધશે અને જનન કોષ જ આગળ વધીને સ્ત્રી કેસરના બીજા શયમાં જે અંડક જે આવેલું છે અંડક પાસે જશે અને ત્યાં કુયનનો કોષ બનાવશે, બરાબર. ચાલો પછી આગળ જોઈએ. હવે બહુ આ નાની નાની વસ્તુ છે, બધી યાદ રાખવાની છે, એમસીક્યુની અંદર આવી જ બધી વસ્તુ તમને પૂછાશે, બરાબર. ચાલો પછી આગળ જુઓ. હવે શું થાય છે, તો 60% થી વધુ આવૃત બીજધારીઓમાં પરાગરજ દ્વિકોષીય અવસ્થાએ મુક્ત થાય છે અને બાકીની જાતિઓમાં પરાગરજ મુક્ત થાય તે પહેલાં ત્રિકોષીય અવસ્થા ધરાવે છે. હવે જુઓ, હવે પાછો બીજો પોઈન્ટ આવ્યો કે ભાઈ આપણે કીધું કે બે કોષો હતા, એક વાનસ્પતિક કોષ અને એક જનન કોષ, બરાબર. તો બે કોષો જે છે, બરાબર, અમુક કોષો એવા હોય, અમુક વનસ્પતિ હોય એવી છે કે જેની અંદર ત્રિકોષી હોય, ત્રણ કોષ હોય. ત્રણ કોષ કહેવાય, એક વાનસ્પતિક કોષ હોય ને જે ઓલો જનન કોષ હતો ને એ જનન કોષનું સમવિભાજન થઈ જાય. શું થઈ જાય? સમવિભાજન. એટલે એ કેટલા થઈ ગયા? બે થઈ ગયા આગળ વધશે એટલે, બરાબર. એટલે જનન કોષો બે થઈ જાય, બરોબર. જે ઓલો ત્રાકાકાર કોષ આપણે કહીએ છીએ, ત્રાકાકાર કોષ જે છે કેટલા થઈ જાય છે? બે થઈ જાય છે, બરાબર. તો આવી અમુક વનસ્પતિઓ છે તો અમુક વનસ્પતિઓની અંદર ત્રણ કોષોનું નિર્માણ થતું જોવા મળતું હોય. તો 60% થી વધુ તો આવૃત બીજધારીઓમાં પરાગરજ કેવો હોય? હંમેશા દ્વિકોષીય અવસ્થાએ મુક્ત થાય છે, એટલે એક વાનસ્પતિક કોષ અને એક જનન કોષ સ્વરૂપે. જ્યારે બાકીની જાતિઓમાં પરાગરજ મુક્ત થાય તે પહેલાં જ ત્રિકોષીય અવસ્થા ધરાવે છે, એટલે જે ઓલો જનન કોષ હોય એ જનન કોષનું પાછું સમવિભાજન થઈ જાય, એટલે એવા પાછા બે કોષનું નિર્માણ થતું જોવા મળતું હોય. એટલે એને કીધેલું છે ત્રિકોષીય રચના, બરાબર. તો જનન કોષ સમવિભાજન પામી બે નર જન્યુઓ એટલે પુંજન્યુઓ સર્જે છે. જુઓ કઈ રીતે, તો સૌ પ્રથમ આપણે કીધો પરાગ માતૃ કોષ, બરાબર. જ્યારે બીજાણુ જનક પેશીની અંદર હતો તે ઈ કેવો હોય? ટુયનનો કોષ. ઈ ટુયનનો કોષ હોય એનું થશે અર્ધીકરણ. અર્ધીકરણ થાય એટલે કેટલા કોષો પ્રાપ્ત કરશે? ચાર. એ ચાર કોષો પ્રાપ્ત કરે તો એ ચાર કોષમાંથી એક કોષ જે આપણે કીધું હતું કે એક કોષ જ્યારે પરાગરજ પરાગ ચતુષ્ક બનાવે છે, પરાગ ચતુષ્ક બનાવે છે, પરાગ ચતુષ્કમાંથી એ ચાર કોષમાંથી એક એક કોષને તમે આગળ જતા લઈ આગળ લઈ જાઓ, એક આગળ જતો હોય તો એમાંથી એક સમવિભાજનની પ્રોસેસ થઈ છે, એટલે એક વાનસ્પતિક કોષ અને એક જનન કોષનું નિર્માણ કરશે. વાનસ્પતિક કોષ હવે આગળ જઈને શું કરશે? એ વિઘટન પામી જશે અને જનન કોષ જે છે એમનું પાછું શું થશે? સમવિભાજન થશે અને સમવિભાજન પામીને પાછા બે નરજન્યુઓ પ્રાપ્ત કરશે. કેટલા નરજન્યુઓ પ્રાપ્ત કરશે? બે નરજન્યુઓ પ્રાપ્ત કરશે. ની બંને નરજન્યુઓ છે એ બંને નરજન્યુઓ સ્ત્રી કેસરના પરાગાસન પર સ્થાપન થશે, પરાગનલિકા દ્વારા આગળ વધશે. એમાં એક જે છે, જો એક નરજન્યુ અંડક સાથે પ્રક્રિયા કરશે તો ભ્રૂણનું નિર્માણ કરશે અને જો આ બીજો જે છે એ પણ જો અંદર જશે તો અંડકને બે સહાયક કોષો જે એમની પાસે જે છે સહાયક કોષમાંથી એક અંડકમાં વયો જશે અને એક જે વચ્ચે દ્વિકીય કોષ કેન્દ્ર આવેલો છે એમની અંદર જશે, એટલે ત્યાં શું રચના થશે? ત્રિકોષ કેન્દ્રીય રચના બની જશે, બરાબર. તો ત્યાં ભ્રૂણપોષનું નિર્માણ થાય. કોનું નિર્માણ થાય? ભ્રૂણપોષનું. તો આ બધી ઘટના આગળ આવવાની છે, બરાબર. આ તો જે હું તમને માર્ગદર્શન ખાલી આપું છું કે ભાઈ આ બધા કોષો આગળ જઈને ક્યાં કેવી પ્રક્રિયા કરશે એ અત્યારે ખાલી શોર્ટમાં તમને કહું છું, એ પણ યાદ તમે રાખો એટલે સારું પડે, બરાબર. ચાલો, તો ઓનલી વન પુંકેસરની અંદર વાત કરીએ તો પુંકેસરની અંદર હવે બની ગયા આપણા નરજન્યુઓ બે, બરાબર, વનસ્પતિના સરસ મજાના, બરાબર. તો પરાગ માતૃ કોષમાંથી આખી ઘટના યાદ રાખજો, આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાશે, બરાબર, એમસીક્યુ સ્વરૂપે. તમે એબીસીની અંદર સોલ્વ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ પરાગ માતૃ કોષનું, બરાબર, કેટલી વાર સમવિભાજન થવાથી નરજન્યુઓનું નિર્માણ થતું જોવા મળતું હોય, બરાબર. આવું તમને પૂછે તો શું આન્સર આવશે?
તો સમ વિભાજન તમને પૂછું, કેટલી વાર સમ વિભાજન થશે? તો બે વાર સમ વિભાજન થાય, બરોબર. એક તો પરાગરજ જે છે તો એ પરાગરજનું સમ વિભાજન થશે, બરોબર. તો એક ક્રિયા પરાગરજનું સમ વિભાજન થાય એટલે ત્યાં સમ વિભાજન, એક વાનસ્પતિ કોષ અને એક જનન કોષનું નિર્માણ થાય. પછી પાછું જનન કોષ જે છે એમનું પાછું સમ વિભાજન થશે એટલે બે નરજન્યુઓ નિર્માણ પામે. એટલે અહીં કેટલી વાર સમ વિભાજન થયું? બે વાર સમ વિભાજન થયું. તમને એમ પૂછે કે પરાગ માતૃ કોષમાંથી બે નરજન્યુઓનું નિર્માણ થાય છે, બરોબર, જ્યારે અર્ધીકરણ કેટલી વાર થતું જોવા મળતું હશે? તો ઓનલી વન એકવાર અર્ધીકરણ જોવા મળે છે. કેટલી વાર? એકવાર, બરોબર. તો એકવાર અર્ધીકરણ થતું જોવા મળે છે, તો એ ધ્યાન તમારે રાખવાનું. ચાલો પછી આગળ. તો આવા બધા એમસીક્યુ તમને આવે તો એ તમારે ધ્યાન રાખવાનું છે, બરોબર. ચાલો પછી જે પરાગ ગરજની અસરો, બરાબર. હવે પરાગરજની અસરો જે છે તે આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈશું, બરાબર. આજનો ટોપિક આપણે અહીંયા પૂર્ણ કરીએ, બરાબર. જો આ બધી રચના જે છે એ ખાસ યાદ રાખજો, બરાબર. આ બધા આમાંથી બહુ બધા એમસીક્યુ આવવાના છે, બરાબર. ને તમે એબીસીની અંદર જ્યારે એમસીક્યુ સોલ્વ કરશો ને જો એ સોલ્વ કરજો, બરાબર, બહુ મજા આવશે તમને. કારણ કે એમાં બહુ વિચિત્ર વિચિત્ર રીતે તમને પ્રશ્ન આડકતરી રીતે પૂછેલા છે, બરાબર. ને એ બધું તમે તૈયાર કરશો ત્યારે તમને વધારે આઈડિયા આવી જશે, બરાબર. તો આજનો લેક્ચર આપણે અહીંયા જ પૂર્ણ કરીશું, બરાબર. ને આજના લેક્ચરની અંદર જે આપણે જોયેલું છે, બરાબર, આજે આપણે કેટલી વાત કરી કે પહેલાં તો ઓલું નીટ પાવર બુસ્ટરનું સ્ફોટી સ્તર વિશે, પછી આપણે વાત કરી લઘુ બીજાણુ જનન વિશે, બરાબર. બીજી વાત આપણે કઈ કરી? તો લઘુ બીજાણુ જનન વિશે. ત્રીજી વાત કરી આપણે પરાગરજ વિશે અને પરાગરજનો પછી નરજન્યુનો વિકાસ વિશે. એટલી વાત આપણે આજના લેક્ચરની અંદર સમજેલા છે. હવે આપણે પરાગરજની અસરો જે છે, બરાબર, કેવી રીતે કામ કરે છે, કઈ રીતે કામ કરે છે, તો તે બધી રચના આપણે સમજીશું, બરાબર. તો એ આપણે ક્યારે ભણીશું એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર સમજીશું, બરાબર. તો ત્યાં સુધીમાં તમારે લોકોને આ બધી જ રચના તૈયાર કરવાની રહેશે, બરાબર. ને આ બધા મોસ્ટ આઈએમપી આખો પ્રશ્ન છે, તમને ચાર માર્ક્સની અંદર આખો પુંકેસર પૂછે, તો આ બધી જ રચના તમારે લખવી પડે, બરાબર. ને હજી પરાગરજની થોડીક ડીપમાં માહિતી બાકી છે, બરાબર. તે બધી રચના આપણે હવે નેક્સ્ટ લેક્ચરની અંદર સમજીશું. ઓકે, બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત એન્ડ બાય બાય. બધા મળીશું કાલે ફરીથી, બરાબર.